નમસ્કાર ભવિષ્યના અધિકારી મિત્રો। તો આજે આપણે ડેમ કન્સ્ટ્રક્ટ કરવો હોય તો તેના કયા અલગ અલગ સ્ટેપ્સ આવે છે તો તેના વિશે માહિતી મેળવીશું। સૌપ્રથમ જ્યારે ગ્રામ લોકો હોય તે ડિસાઇડ કરે કે અહીંયા અમારા ગામમાં નજીક જે નદી છે ત્યાં ડેમની જરૂર છે, તો તે નજીકના તે એરિયાના જે એમપી એમએલએ છે તેને જાણ કરશે, અને તે એમપી અથવા એમએલએ છે તે આપણા ડિપાર્ટમેન્ટને જાણ કરશે કે અમારે અહીંયા આ વિસ્તારમાં ડેમની જરૂર છે। તો ડિપાર્ટમેન્ટ દ્વારા એન્જિનિયરને મોકલવામાં આવશે અને તે જોશે કે હકીકતમાં ડેમની રિક્વાયરમેન્ટ છે કે નહીં। ત્યારબાદ તે ડિપાર્ટમેન્ટને કહેશે કે હા જરૂર છે, તો ત્યારબાદથી ડિસાઇડ કરવામાં આવશે કે ડેમ બનશે તો તેના અલગ અલગ પગલાં લેવામાં આવે। હવે જે કોઈ પણ નવા ડેમ બને છે તે જનરલી ગ્રેવિટી ડેમ જ બને છે, કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ। તો આપણે કોન્ક્રીટ ગ્રેવિટી ડેમના કન્સ્ટ્રક્શનની સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવીશું, કારણ કે અર્ધન ડેમ છે તે જનરલી હવે બનતા નથી, પહેલાંના જમાનામાં બહુ બનેલા છે, પણ હવે મોસ્ટ ઓફ છે તે કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ જ બને છે। ડેમ બનાવવા માટે સૌપ્રથમ સાઇટ સિલેક્શન, ત્યારબાદ કયા ટાઈપનો ડેમ બનાવો છો તો તેના માટે અલગ અલગ ક્રાઇટેરિયા ધ્યાનમાં રાખવામાં આવે છે તે, ત્યારબાદ કરવામાં આવતા અલગ અલગ સર્વેસ, અને અંતે કોન્ક્રીટ ગ્રેવિટી ડેમની કન્સ્ટ્રક્શનની સ્ટેપ બાય સ્ટેપ આપણે માહિતી મેળવીશું। ઓકે, સાઇટ સિલેક્શનથી શરૂ કરીએ તો સૌપ્રથમ કોઈ પણ ડેમ કન્સ્ટ્રક્ટ કરવો તેના માટે સુટેબલ ફાઉન્ડેશન છે તે અવેલેબલ હોવું જોઈએ। તો સૌપ્રથમ ફાઉન્ડેશન ચેક કરવામાં આવશે, ત્યારબાદ ઇકોનોમી માટે જે ડેમની લેન્થ છે તે એઝ ફાર એઝ પોસિબલ સ્મોલ હોવી જોઈએ કે જેથી કન્સ્ટ્રક્શન જે કોસ્ટ છે તે ઓછો થઈ જાય, અને ગિવન હાઇટ પર છે તે મેક્સિમમ વોટર સ્ટોર કરે, તો તે રીતે ડિસાઇડ કરવામાં આવે છે। ત્યારબાદ ડેમ છે તો સ્પીલવે પણ પ્રોવાઈડ કરવામાં આવશે ડેમના સેફ્ટી વાલ્વ તરીકે, તેની માટે સુટેબલ સાઇટ હોવી જોઈએ, અને જો સાઇટ અવેલેબલ ના હોય તો ડેમની સાથે જ સ્પીલવે પ્રોવાઈડ કરવામાં આવે છે। ત્યારબાદ ડેમ સાઇટ પર જે બેડ લેવલ છે તે સફિશિયન્ટ હાઈ હોવું જોઈએ કે જેથી ડેમની હાઇટ છે તે ઘટી જાય અને કોસ્ટમાં પણ બેનિફિટ રહે। ત્યારબાદ જે અપસ્ટ્રીમમાં જે રિઝર્વોયર કન્સ્ટ્રક્ટ થશે તો તે વોટર ટાઇટ હોવું જોઈએ કે જેથી જે સીપેજને પર્કોલેશન લોસીસ છે તે મિનિમમ થાય, અને ડેમ જે સાઇટ સિલેક્ટ કરેલી છે ત્યાં નજીકમાં જે કન્સ્ટ્રક્શન મટીરિયલ છે તે લોકલી અવેલેબલ હોવું જોઈએ કે જેથી ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ છે તે ઓછો થઈ જાય। અને ડેમ કન્સ્ટ્રક્ટ કરશું તો ઓબ્વિયસલી જે અપસ્ટ્રીમમાં લેન્ડ સબમર્જ થશે, તેના કારણે જે સબમર્જ એરિયા છે તો ત્યાં જમીનની જે વેલ્યુ છે તે પણ ઓછું હોવી જોઈએ, અને પ્રોપર્ટીઝ જે છે તે મિનિમમ સબમર્જ થવી જોઈએ, તો એ રીતે સાઇટ સિલેક્ટ કરવામાં આવે છે। હવે સિલેક્શન ઓફ ટાઈપ ઓફ ડેમ, તો સૌપ્રથમ ટોપોગ્રાફી, તો જ્યારે યુ શેપ વેલી હશે અને હાઈ રોકી સ્ટ્રેટા બંને સાઈડ બેંક અવેલેબલ હશે તો કોન્ક્રીટ ડેમ બનાવીશું, અને લો રોલિંગ પ્લેન મતલબ જે ફ્લેટ પ્લેન હશે કન્ટ્રીમાં તો ત્યાં અર્થફિલ ડેમ બનાવીશું, અને વી શેપ વેલી છે તો જ્યાં મોસ્ટ પ્રિફરેબલ આર્ચ ડેમ છે, કારણ કે ત્યાં જે સ્ટ્રોંગ એબરમેન્ટ મળી રહેશે તેના કારણે જે કન્સ્ટ્રક્શન કોસ્ટ છે તે ઘણો ઓછો થઈ જાય છે। જીઓલોજી અને ફાઉન્ડેશન કન્ડિશન, તો ધ ફાઉન્ડેશન સ્ટ્રેટા શુડ બી સ્ટ્રોંગ ઇનફ ટુ કેરી વેઇટ ઓફ ડેમ। તો જનરલી સોલિડ રોક ફાઉન્ડેશન હોય તો ત્યાં આપણે ગ્રેવિટી ડેમ કન્સ્ટ્રક્ટ કરીએ છીએ, અને ગ્રાવેલ ફાઉન્ડેશન હોય તો લો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ છે અપ ટુ 15 મીટર હાઇટ, તો તે પ્રોવાઈડ કરી શકાય। સિલ્ટ એન્ડ ફાઇન સેન્ડ ફાઉન્ડેશન, તો ત્યાં પણ વેરી લો ગ્રેવિટી ડેમ અપ ટુ 8 મીટર હાઇટ, અને ક્લે ફાઉન્ડેશન હશે તો ફાઉન્ડેશનની ટ્રીટમેન્ટ કર્યા બાદ અર્ધન ડેમ કન્સ્ટ્રક્ટ કરી શકાય। ત્યારબાદ અવેલેબિલિટી ઓફ મટીરિયલ, તો ડેમની ઇકોનોમી માટે જે લોકલી અવેલેબલ મટીરિયલ હશે તે પ્રમાણે ડિસાઇડ કરીશું કે કયો ડેમ કન્સ્ટ્રક્ટ કરવો। ત્યારબાદ સ્પીલવે સાઇઝ એન્ડ લોકેશન, તો કોસ્ટ ઓફ કન્સ્ટ્રક્શન સેપરેટ સ્પીલવે મે બી ઇનોર્મસ ઓર સમટાઇમ સુટેબલ સાઇટ ફોર કન્સ્ટ્રક્શન ઓફ સ્પીલવે મે નોટ બી અવેલેબલ, તો એ કન્ડિશનમાં જે ડેમની બોડી છે તેની સાથે સ્પીલવે કન્સ્ટ્રક્ટ કરીશું, જેમ કે આપણે સરદાર સરોવર ડેમમાં કન્સ્ટ્રક્ટ કરેલો છે। ત્યારબાદ અર્થક્વેક ઝોન, તો જનરલી અર્થક્વેક માટે સારો ડેમ હોય તો અર્ધન ડેમ છે તે બેટર પરફોર્મન્સ આપે છે, કારણ કે તે પોતાની શિયર સ્ટ્રેન્થની મદદથી જે તેના પર લાગતા બધા ફોર્સીસ છે તે રેઝિસ્ટ કરે છે। હાઇટ ઓફ ડેમ, તો હાઇટેડ ડેમ બનાવવા માટે જનરલી કોન્ક્રીટ ડેમનો પ્રિફરેબલ છે વધારે હાઇટ કન્સ્ટ્રક્ટ કરવા માટે। તો આ વાત થઈ અલગ અલગ જે ક્રાઇટેરિયા છે તેના આધારે કયા ટાઈપનો ડેમ પ્રોવાઈડ કરવો તેની વાત છે। હવે વેરિયસ સર્વે ટુ બી કેરીડ આઉટ, તો સૌપ્રથમ ટોપોગ્રાફિકલ સર્વે, તો તેમાં જે ડેમ સાઇટ છે તેનો કન્ટુર કન્સ્ટ્રક્ટ બનાવવામાં આવે કે જેથી ખ્યાલ આવે કે જે રિઝર્વોયર છે તો તેની સ્ટોરેજ કેટલું થશે તેમાં, અને કેટલો સબમર્જન્સ એરિયા છે તો તેની વિશે ખ્યાલ આવશે। અને જીઓલોજીકલ સર્વે, તો તેમાં ફાઉન્ડેશન કન્ડિશન છે તો તેની વિશે ખ્યાલ આવશે, કયા ટાઈપની સોઇલ રહેલી છે, કેટલો ડેપ્થ છે, ત્યારબાદ ત્યાં વોટર ટેબલ કયું છે, કયા ટાઈપના સોઇલની જે પ્રોપર્ટી છે તે અલગ અલગ ખ્યાલ આવે છે। ત્યારબાદ હાઇડ્રોલોજીકલ સર્વે, તો તેમાં
જે પ્રોબેબલ મેક્સિમમ ફ્લડ છે તો તે ફાઇન્ડ કરવા માટે, સ્પિલવેની કેપેસિટી ફાઇન્ડ કરવા માટે, ત્યારબાદ કેટલી વોટરની રિક્વાયરમેન્ટ છે જે તે એરિયામાં, તો તેના આધારે જે રિવરમાં ફ્લો છે તે કેટલો થાય છે, તો કેટલી ડેમની હાઇટ રાખવી, તો તે બધો ખ્યાલ મળે છે. ત્યારબાદ મટીરિયલ સર્વે કરવામાં આવે છે કે નજીકમાં કઈ કઈ સાઇટ છે જ્યાંથી લોકલી મટીરિયલ છે તે મળી શકે. ત્યારબાદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ, કે જે કોઈ પણ સ્ટ્રક્ચર કન્સ્ટ્રક્ટ કરીએ તો તેમાં એન્વાયરમેન્ટ પર તો અસર થવાની જ છે, તો તેનું આખું એક એસેસમેન્ટ કરવામાં આવે છે કે તેના જે ડેમ કન્સ્ટ્રક્ટ કરીએ તો તેની શું શું નેગેટિવ ઇમ્પેક્ટ આવે. સરદાર સરોવર ડેમની વાત કરીએ તો ત્યાં જે ડેમ કન્સ્ટ્રક્ટ કર્યો તેના કારણે ઘણું બધું જે જંગલ કટિંગ કરવું પડેલું હતું, તો તેના કારણે કચ્છને એ બધા વિસ્તારમાં ઘણા બધા વૃક્ષો વાવવામાં આવેલા હતા, તો તે આના કારણે. ત્યારબાદ સોશિયલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ, તો લોકોની જે સોશિયલ લાઈફ છે તો તેના ઉપર શું ઇફેક્ટ આવે છે ડેમ કન્સ્ટ્રક્ટ કરવાથી, તો તેની સ્ટડી કરવામાં આવે છે. ત્યારબાદ સિલ્ટ સ્ટડી, તો જે ડેમનો ડેડ સ્ટોરેજ છે તે જનરલી સિલ્ટ અને ફિશરીઝ માટે રાખવામાં આવે છે, તો એવી સાઇટ સિલેક્ટ કરવાની કે જ્યાંથી જે હેવી સિલ્ટ લાવતી જે કોઈ પણ ટ્રિબ્યુટરીઝ હોય તો તેને અવોઇડ કરી શકાય, તો એ રીતે સિલ્ટ સ્ટડી કરવામાં આવે છે અને તેના આધારે ડેમની લાઈફ ડિસાઇડ કરવામાં આવે છે. ત્યારબાદ સોશિયો ઇકોનોમિક સ્ટડી, તો ઇકોનોમિક સ્ટડી કરવામાં આવે છે. ત્યારબાદ સિસ્મિક સર્વે, તો ડેમ છે તે કયા ઝોનમાં છે, અર્થક્વેક ઝોનમાં, અને ત્યાં જે જીઓલોજીકલ સ્ટડી છે તો તેમાં એ પણ ચેક કરવામાં આવશે કે ફોલ્ટ કે ફીચર્સ કે એવું કંઈ રહેલું છે કે નહીં, તો ત્યાં જરૂર પડે તો ગ્રાઉટિંગ કરવું પડે. ત્યારબાદ ગેરીમાં મોડેલ સ્ટડી કરવાની, તો આટલા સર્વે કરવામાં આવે છે. ઇન્ટરવ્યૂમાં ડાયરેક્ટ જ પૂછાય છે કે કોઈ પણ ડેમ કન્સ્ટ્રક્ટ કરવા માટે કયા કયા સર્વે કરવામાં આવે છે, તો આટલા સર્વે કહી શકાય. હવે શરૂ કરીએ કન્સ્ટ્રક્શન ઓફ ગ્રેવિટી ડેમ. તો સૌપ્રથમ સાઇટ ડિસાઇડ થઈ. હવે ગ્રેવિટી ડેમ બનાવવાનું નક્કી થયું, તો હવે એમાં જે કન્સ્ટ્રક્શન શરૂ કરીએ તો સૌપ્રથમ જે રિવરનો ફ્લો છે તો તેને ડાયવર્ટ કરવામાં આવે. જો પોસિબલ હોય તો ડાયવર્ટ કરવાનું, અધરવાઇઝ જે છે તે 2 સ્ટેજમાં કન્સ્ટ્રક્શન કરવાનું. એક જે લોઅર સ્ટેજ હોય તો ત્યાં એક સાઈડ કોફર ડેમ બનાવવાનું અને બીજી સાઈડથી ફ્લો થવા દેવાનું, અને એક સાઈડ કન્સ્ટ્રક્શન કરવાનું, ત્યારબાદ બીજા સાઈડ હોય ત્યાં કન્સ્ટ્રક્શન કરવાનું, અને આ સાઈડથી ઓવરટોપ થવા દેવાનું. તો આ રીતે જ્યારે સરદાર સરોવર ડેમ છે તો જ્યાં ટનલ કન્સ્ટ્રક્ટ કરવામાં આવેલી હતી કે ફ્લોને ડાયવર્ટ કરવા માટે. એ જીઓલોજીક અને ટોપોગ્રાફિક કન્ડિશન ફેવરેબલ હોય ટનલ અથવા તો ડાયવર્ઝન ચેનલ કન્સ્ટ્રક્ટ કરવા માટે, તો એ કન્સ્ટ્રક્ટ કરવામાં આવે. અને ત્યારબાદ જે ટનલનો છે તે કોઈ પણ ઉપયોગ કરવામાં આવે, જેમ કે કોઈ હાઇડ્રો પાવર જનરેશન છે, તો એ રીતે. ત્યારબાદ શેડ્યુલ એ રીતે ડિસાઇડ કરવાનું કે જ્યારે રિવરમાં મિનિમમ ફ્લો હોય તો ત્યારે કન્સ્ટ્રક્ટ કરવાનું, કે જેથી ડાયવર્ઝનના પ્રોબ્લેમ છે તે ઓછા થઈ જાય. પછી જે ફાઉન્ડેશન છે તો કોન્ક્રીટ પોર કર્યા પહેલાં જે સોલિડ રોક હોય છે તેને એક્સકવેશન કરવામાં આવે, અને એક્સકવેશન કરીને જે કેવિટીસ અથવા ફોલ્ટ લાઇન હોય તો તેને પોર કરવામાં આવે. જેમ કે સરદાર સરોવર ડેમ છે તો ત્યાં ડેમની નીચે ફોલ્ટ લાઇન રહેલી હતી કે જ્યાં ગ્રાઉટિંગ કરવામાં આવેલું હતું, તો જનરલી ડેમની કોન્ક્રીટ ગ્રેવિટી ડેમમાં કટ એન્ડ ગ્રાઉટિંગ કરવામાં આવે છે. ડેમની જે અપસ્ટ્રીમ ફેસ હોય ત્યાં નીચે આખી ગ્રાઉટિંગ કરીને એક વોલ કન્સ્ટ્રક્ટ કરવામાં આવે કે જેથી જે સીપેજ થાય છે તેમાં ઓછો થાય, અને અપલી પ્રેશર જે લાગે ડેમ ઉપર તેમાં મહદઅંશે ઘટાડો થાય છે. ત્યારબાદ સિમેન્ટ ગ્રાઉટ છે, તો સિમેન્ટ ગ્રાઉટને વોટરને મિક્સ કરવામાં આવે, અથવા તો ક્યારેક સેન્ડ પાર્ટિકલ પણ મિક્સ કરીને હોલ ડ્રીલ કરી અને પ્રેશરથી ફિલ કરવામાં આવે છે. જનરલી છે તે ઓછા પ્રેશરથી જ્યારે ડેમ કન્સ્ટ્રક્ટ ફાઉન્ડેશનની કરતા હોય ત્યારે ઓછા પ્રેશરથી ગ્રાઉટિંગ કરવામાં આવે. ત્યારબાદ જે ફાઉન્ડેશન ગેલેરી છે ત્યાંથી હોલ ડ્રીલ કરી અને હાઈ પ્રેશરથી ગ્રાઉટિંગ કરવામાં આવે છે. ત્યારબાદ જે કોન્ક્રીટ ગ્રેવિટી ડેમમાં અલગ અલગ બ્લોક્સ વાઇઝ કન્સ્ટ્રક્શન કરવામાં આવે છે કે જેથી જે હીટ ઓફ હાઇડ્રેશનનો પ્રોબ્લેમ છે તે ઘટાડી શકાય. કે જેમાં આમાં લખ્યું છે તે મેક્સિમમ હાઇટ છે તે સિંગલ સ્ટ્રોક હોય તેનો 5 ફીટ રાખવામાં આવે છે, અને સ્લાઇડિંગ સ્ટેબિલિટી માટે શિયર કી પ્રોવાઈડ કરવામાં આવે છે. કે જેમાં સરદાર સરોવર ડેમ છે તો તેમાં 12 કિલોમીટર લંબાઈ ધરાવતી શિયર કી પ્રોવાઈડ કરેલી છે, કે જેમાં સ્ટેપમાં ફાઉન્ડેશન કરવામાં આવે કે જેથી એ સ્લાઇડિંગ સામે રેઝિસ્ટન્સ આપે. ત્યારબાદ અલ્ટરનેટ બ્લોક કન્સ્ટ્રક્ટ કરવામાં આવે કે જેથી જે હીટ ઓફ હાઇડ્રેશનનો પ્રોબ્લેમ છે તે ના થાય અને સિંકેજ ક્રેક્સ કે એ બધું ના પડે. તો એક બ્લોક કન્સ્ટ્રક્ટ કરવાનો, ત્યારબાદ વચ્ચે ગેપ રાખવાનો અને પછી બીજો બ્લોક કન્સ્ટ્રક્ટ કરવાનો, અને બ્લોક કન્સ્ટ્રક્ટ કર્યા બાદ વોટરથી ટૂંકમાં સ્ક્યોરિંગ કરવાનું કે જેથી જે શ્રિંકેજ ક્રેક છે તેમાં ઘટાડો થાય. અને ફોર્મવર્ક રિમૂવ કર્યા બાદ આસફાલ્ટ ઇમલ્શનનું પેઇન્ટિંગ કરવાનું કે જેથી જે બાજુની જે બ્લોક છે તેની સાથે ચોંટી ના જાય, કે જેથી જે કન્સ્ટ્રક્શન જોઈન્ટ છે તે રહે.
ત્યારબાદ જે ગ્રેવિટી ડેમ છે તો તેમાં કી વેજ પ્રોવાઈડ કરવામાં આવે કે જેથી જે શિયર ફોર્સ છે તે એક બ્લોકમાંથી બીજા બ્લોકમાં ટ્રાન્સફર થાય અને ડેમ છે તે એક સિંગલ એક બોડી તરીકે વર્તે. અને મેટલ વોટર સ્ટોપ છે તે પ્રોવાઈડ કરવામાં આવે છે જોઈન્ટ્સમાં, તે જે લીકેજ ઘટાડે છે. ત્યારબાદ ઇન્સ્પેક્શન ગેલેરી છે તો તે ડેમના ઇન્ટિરિયરમાં પરમિટ આપે છે કે જેથી જે કોન્ક્રીટની અલગ અલગ પ્રોપર્ટીઝ છે તે ચેક કરવામાં આવે ટાઈમ ટુ ટાઈમ. ત્યારબાદ ગેલેરી છે તો તેનો પર્પઝ લખેલા છે ગ્રાઉટિંગ ઓપરેશન માટે, ત્યારબાદ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ ઓફ ગેટ્સ એન્ડ વાલ્વ, ત્યારબાદ ઇન્સ્પેક્શન માટે, ત્યારબાદ સીપેજ માટે. હવે જ્યારે કોન્ક્રીટ શેડ થઈ જાય તો ત્યારે શેડ થતો હોય ત્યારે બહુ લાર્જ અમાઉન્ટમાં હીટ ઓફ વાઇબ્રેશન જનરેટ થાય છે અને ટેમ્પરેચર છે તે ખૂબ જ વધી જાય છે ઇન્ટિરિયરનું. તો તેના કારણે સિંકેજ ક્રેક્સને એ બધું જોવા મળે છે. તો ક્રેક્સને અવોઇડ કરવા માટે લો હીટ સિમેન્ટ યુઝ કરવામાં આવે છે, જ્યારે સરદાર સરોવર ડેમમાં પોર્ટલેન્ડ પોઝોલાના સિમેન્ટ યુઝ કરવામાં આવેલી હતી. ત્યારબાદ તેમાં આઈસ ફ્લેક્સ પણ નાખવામાં આવેલા હતા, આઈસ ફેક્ટરી પણ બનાવવામાં આવેલી હતી સરદાર સરોવર ડેમમાં. ત્યારબાદ જે ટેમ્પરેચર છે તે કોન્ક્રીટ પાઇપ્સ માટે 10 ડિગ્રીથી 38 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોવું જોઈએ. તો આ એક આઈડિયલ ટેમ્પરેચર છે. ત્યારબાદ પોસ્ટ કુલિંગ સિસ્ટમ આવે છે, તે આખી જે પાઇપ્સનું નેટવર્ક નાખવામાં આવે ડેમમાં અને ઠંડુ પાણી એમાંથી પસાર કરવામાં આવે કે જેથી હીટ ઓફ વાઇબ્રેશન છે તે કંટ્રોલ કરી શકાય. તો આ વાત હતી કોન્ક્રીટ ગ્રેવિટી ડેમના કન્સ્ટ્રક્શનની. વિડીયોમાં કોઈ ડાઉટ્સ હોય તો એ અને વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. થેન્ક યુ. જય હિન્દ. જય જય ગરવી ગુજરાત.